હેલો ફ્રેન્ડ્સ, આજે હું શક્કરિયાનો શીરો બનાવવાની છું. શક્કરિયાનો શીરો બનાવવા માટે મેં 1 કિલો શક્કરિયા લીધા છે. શક્કરિયાને હું કુકરમાં સીટી વગાડીને બાફી લઈશ. એની માટે કુકરમાં પાણી મૂકી અને તમારે શક્કરિયાને 3 સીટી વગાડી અને બાફી લેવાના છે. શક્કરિયાને કુકરમાં 3 થી 4 વિસલ વગાડીને આપણે બાફી લઈશું. હવે આપણા શક્કરિયા બફાઈ ગયા છે. આપણે એને મેશ કરી દેવાના છે. શક્કરિયા તમારે બહુ જાડા પણ નહીં અને બહુ પાતળા પણ નહીં, આ રીતે મીડિયમ સાઇઝના લેવાના છે. મેં 1 કિલો શક્કરિયા લીધા છે. આપણે એને બાફી અને હવે મેશ કરીએ છીએ. અને તમને શક્કરિયા જે લાવ્યા છો એ બહુ જ રેસાવાળા હોય તો તમે એને છીણીને એનો માવો તૈયાર કરી શકો છો, જેથી રેસા ઉપર રહી જાય છે અને રેસા વચ્ચે તમારે ખાવામાં નડે નહીં. આ રીતે તમારે શક્કરિયાને મેશ કરીને એનો માવો તૈયાર કરી લેવાનો છે. આપણે 1 કિલો શક્કરિયાનો માવો તૈયાર છે. 500 ml જેટલું દૂધ છે, 200 ગ્રામ જેટલી ખાંડ છે, થોડા બદામની કતરી છે અને ઇલાયચી છે. એક કઢાઈમાં આપણે હવે થોડું ઘી મૂકીશું, 2 થી 3 ચમચી જેટલું. ઘી ગરમ થાય એટલે આપણે શક્કરિયાનો માવો અંદર ધીમા તાપે શેકીશું. શક્કરિયાના માવાને આપણે ધીમે તાપે શેકીશું ઘીમાં. શક્કરિયાનો માવો ગુલાબી રંગનો થાય ત્યાં સુધી આપણે એને શેકીશું. ધીમે તાપેથી મીડિયમ તાપે આપણે એને 5 થી 7 મિનિટ સુધી ઘીમાં શેકીશું. ઘીમાં શેકાઈ જાય પછી આપણે એમાં દૂધ ઉમેરીશું. શક્કરિયા ઘીમાં શેકાઈ ગયા છે. 5 થી 10 મિનિટ સુધી એને શેક્યા છે. હવે આપણે એમાં 500 ml જેટલું દૂધ એડ કરીશું. તમે દૂધ વગર પણ શક્કરિયાનો શીરો બનાવી શકો છો. તમે એમાં ડાયરેક્ટ ખાંડ એડ કરીને શક્કરિયાનો શીરો બનાવી શકો છો. દૂધ રેડો તો એનો ટેસ્ટ સરસ આવે છે. 500 ml જેટલું દૂધ મેં રેડ્યું છે. દૂધનો ભાગ બળવા આવે એટલે આપણે એમાં ખાંડ એડ કરીશું.
શક્કરિયાનો શીરો શિયાળામાં ખાવાની મજા આવે છે. શિયાળામાં તમને સરસ શક્કરિયા મળે છે અને શક્કરિયાનો શીરો તમે ફરાળમાં બી ખાઈ શકો છો. તમે ઉપવાસ કર્યો હોય તો તમે શક્કરિયાનો શીરો બનાવી શકો છો. શિવરાત્રિના દિવસે શક્કરિયાના શીરાનું ખૂબ મહત્ત્વ હોય છે. મહાશિવરાત્રિના દિવસે તમે ફરાળમાં આ રીતે શક્કરિયાનો શીરો બનાવીને ખાઈ શકો છો, જે ખાવામાં બી ખૂબ ટેસ્ટી હોય છે અને હેલ્ધી છે. શક્કરિયામાં દૂધ મોટા ભાગે મિક્સ થઈ ગયું છે, તેથી હવે આપણે ખાંડ ઉમેરીશું. ખાંડ પણ તમે તમારી રીતે વધારે ઓછી ઉમેરી શકો છો. શક્કરિયાનો ટેસ્ટ ગળ્યો જ હોય છે, એટલે તમે એમાં માપની ખાંડ ઉમેરો. પણ જો તમારા શક્કરિયા થોડા ફિક્કા હોય તો તમે એમાં 300ના બદલે 400 ગ્રામ ખાંડ પણ ઉમેરી શકો છો. હું અહીંયા 200થી 300 ગ્રામ જેટલી ખાંડ એડ કરીશ. ખાંડનું પાણી બનશે, ગરમ થશે એટલે, અને ખાંડનું પાણી બળે ત્યાં સુધી આપણે શક્કરિયાને હલાવીશું. દૂધનો ભાગ બળે છે એ રીતે, એટલે આ રીતે આમાં છાંટા ઉઠશે. તો છાંટાથી દાજો નહીં એ રીતે તમારે સાચવીને હલાવવાનું છે. એવું હોય તો થોડી વાર માટે તમારે એને છીબું ઢાંકીને ધીમે તાપે હલાવવાનું. દૂધનો ભાગ બળે છે એટલે એમાંથી આ રીતે છાંટા પરપોટા ફૂટે અને છાંટા ઉડે છે. એનાથી દાજ્યો નહીં એ રીતે સાચવીને તમારે હલાવો. ધીમે ધીમે તમે જોઈ શકો છો પાણીનો ભાગ બળવા આવ્યો છે. તમારે તેને સતત હલાવતા રહેવાનું છે. મેં સ્ટીલના લોયામાં કર્યો છે એટલે એને ફટાફટ હલાવવું પડે. તમે એને નોનસ્ટિકમાં બનાવશો તો તમારે ચોંટવાની બીક નહીં લાગે. શક્કરિયાનો શીરો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે પાણીનો ભાગ, દૂધનો અને પાણીનો ભાગ બળી જાય પછી આપણે એમાં ઇલાયચીનો ભૂક્કો અથવા બંનેમાંથી ગમે તે તમે ઉમેરી શકો છો અને તમારી ઈચ્છા પ્રમાણેનું ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. લગભગ 25થી 30 મિનિટ થઈ ગઈ છે. હવે આપણો શીરો તૈયાર થવા આવી ગયો છે. હવે સાઈડ પરથી ઘી થોડું થોડું છૂટું પડવાનું સ્ટાર્ટ થયું છે. હવે આપણે એમાં સાઈડ પર રાખેલી ઇલાયચી અથવા ઇલાયચીનો પાવડર, તમને જે નાખવું હોય તે તમે નાખી શકો છો. અને હું બદામની કતરી નાખવાની છું. તમે કાજુ, બદામ જે તમારી ઈચ્છા હોય તે તમે અંદર હવે એડ કરી શકો છો. ઇલાયચી કે ઇલાયચીનો પાવડર તમને જે અનુકૂળ હોય તે તમે નાખી શકો છો. ડ્રાયફ્રૂટ પણ તમે તમારી અનુકૂળતા મુજબ વધારે ઓછું નાખી શકો છો, અને ના નાખો તો પણ એ ઓપ્શનલ છે. આપણો શીરો લગભગ હવે તૈયાર થઈ ગયો છે. આ શીરો નાના મોટા સૌને ભાવે છે અને ફરાળમાં તમે એક જ વસ્તુ બનાવીને ખાઈ શકો છો. અને મહાશિવરાત્રિના દિવસે આ શીરાનું ખૂબ મહત્ત્વ છે. જો તમે કોઈ વખત આ શીરો ના બનાવ્યો હોય તો આ રેસીપીને જરૂર ટ્રાય કરજો અને તમને આનો ટેસ્ટ કેવો લાગ્યો એ તમે
કોમેન્ટ બોક્સમાં લખજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય, આ રેસીપી ગમી હોય, તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે ઘીનો ભાગ છૂટો પડી ગયો છે. આપણે એને બાઉલમાં કાઢી અને ડીશમાં સર્વ કરીશું. આપણો ફરાળી શીરો બનીને તૈયાર છે. આપણે હવે એને ગાર્નિશ કરીશું. શિયાળામાં આ શીરો બનાવીને જરૂર ખાવો જોઈએ. નાના મોટા સૌને ભાવે તેવો ટેસ્ટી અને હેલ્ધી શીરો છે. ડ્રાયફ્રૂટથી તમે એને સરસ રીતે ગાર્નિશ કરી શકો છો. હેલ્ધી ટેસ્ટી શક્કરિયાનો શીરો બનીને તૈયાર છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you very much for watching my video.